તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફના ધરણા સામે આવ્યા છે. અલગ અલગ માંગણીને લઈને 8 લોકો ઉપવાસ પર બેસવાના છે. તો પગાર વધારો કેન્દ્રના ધોરણે સાથે જ એલાઉન્સીસ સહિત અનેક જે માંગણીઓ છે તેને લઈને ધરણા યોજવામાં આવશે. મહત્વનું છે કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દેખાવો કરવામાં આવશે. સંવાદદાતા હરીન માત્રાવાળા જોડાયા છે. હરીન, જણાવું છું જે રીતે નર્સિંગ સ્ટાફના ધરણાની વાત સામે આવી રહી છે, શું છે વિગતો આ મામલે? ચોક્કસ, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે નર્સિંગ સ્ટાફ છે સિવિલ હોસ્પિટલ એકઠો થયો છે અને અલગ અલગ બેનર દ્વારા તેઓ સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ વ્યક્ત કરે છે. અલગ અલગ પડતર માંગણીઓને લઈને તેઓ આજે છે તે ઉપવાસ ઉપર ઉતર્યા છે અને આપણે તેમની સાથે વાત કરીશું. શું તમારી માંગણી છે અને શું કાર્યક્રમ? અમારી જુદી જુદી માંગણીઓમાં નર્સિસને કેન્દ્રના ધોરણે ગ્રેડ પે, કેન્દ્રના ધોરણે જુદા જુદા ભથ્થાઓ, આઉટસોર્સિંગ પ્રથા બંધ કરવી, સ્ટુડન્ટ નર્સિસોના સ્ટાઇપન્ડમાં વધારો કરવો, તેમજ નામાભિદાન છે એ નર્સિંગ ઓફિસ નર્સિંગ સ્ટાફમાંથી નર્સિંગ ઓફિસર કરવું, જુદા જુદા જે મુદ્દાઓ છે એ આ પ્રમાણે અમે તમને જણાવીએ છીએ. છેલ્લા 6 મહિનાથી અમારી માગણીઓ અંગે સરકારમાં અમે આંદોલન કરી રહ્યા છીએ. સરકારે ધ્યાન ન આપવાથી અમે આગળ 11 તારીખ, 18 તારીખ અને આજ 25 તારીખના રોજ પ્રતિક ઉપવાસ ધરણાનો કાર્યક્રમ અને સૂત્રોચ્ચાર અંગેનો કાર્યક્રમ રાખ્યો છે. આ દરમિયાન પેશન્ટને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એનું ધ્યાન રાખી અને હોસ્પિટલની કાર્યવાહી કરવા નહીં એનું ખાસ ધ્યાન રાખેલ છે. આ અમારી મુખ્ય માગણીઓ છે. તમે તમારી મામલો લઈને કઈ રજૂઆત કરેલી છે કે શું? હા જી, અમે ઘણી વખત રજૂઆત કરેલી છે અને છેલ્લા 6 મહિનાથી આંદોલન ચલાવી રહ્યા છે, પરંતુ સરકારશ્રી તરફથી અમને કોઈ પણ જાતનો સારો એવો પ્રતિકાર મળ્યો નથી. એ માટે અમે અત્યારે આંદોલન કર્યા છે અને પ્રતિકાર ઉપવાસ કરી રહેલા છીએ હાલ. તમે શું કહેશો, તમારું જે અત્યારે આંદોલન છે, અલગ અલગ માંગણીઓ છે, કઈ પ્રકારનો આગળના કાર્યક્રમો રહેશે? તમારી માંગણીઓ નહીં સ્વીકારાય તો? અમારી માંગણી આ છેલ્લા 3 વીકથી અમે પ્રતિક ધારણા ઉપર છીએ. દર ગુરુવારે બધા 7-8 કે 10 જણા અમે CL ઉપર CL અમારી રજા મૂકી અને અમે અહીંયા આંદોલન કરીએ છીએ. કોઈ પણ જાતની ગેરવર્તણૂક નહીં, કોઈને નુકસાન નહીં, એવી રીતે અમે ઉપવાસ ઉપર બેસીએ છીએ. અને અમારી માંગણી ખાસ તો એ છે કે અમારે કેન્દ્ર પ્રમાણે પગાર ભથ્થા આપો, કેન્દ્ર પ્રમાણે પગાર ગ્રેડ આપો અને આઉટસોર્સ પ્રથા બંધ કરો. અમારો નર્સિંગ સ્ટુડન્ટ છે તેમનું સ્ટાઇપન્ડમાં વધારો થાય એવી અમારી માંગણી છે. કારણ કે ડોક્ટરોનું ઉત્તરોત્તર સ્ટાઇપન્ડ વધે છે, જ્યારે અમારા નર્સિંગ સ્ટુડન્ટનું સ્ટાઇપન્ડ વધતું નથી, એ અમારી માંગણી છે. અમારા તમામ PDOનો સ્ટાફ અત્યારે ઇન્ચાર્જ છે, સિસ્ટર સ્ટાફ સિસ્ટર છે, અમે તમામ CL મૂકી અને એ ધારણા કરી છે. હવે 1 તારીખે અમે રેલી કરવાના છીએ, બધા CL મૂકીને કરવાના છીએ. અમારી આ માંગણી છે, સરકારશ્રી અમારી આ માંગણીને ધ્યાનમાં રાખે અને અમારા ઉપર ધ્યાન આપે એવી અમારી માંગણી છે. અત્યારે તો 8 કર્મચારીઓ તેની CL મૂકી અને ધરણા કરી છે, પરંતુ આવતી 1 તારીખે તમામ જે નર્સિંગ સ્ટાફ છે તે પોતાની CL મૂકી અને રેલી કરશે અને પોતાનો ઉગ્ર દેખાવ છે તે રજૂ કરશે. જી જી, બિલકુલ. હરીન, આભાર આપનો વિસ્તારથી જાણકારી બદલ. તો રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં દેખાવો કરવામાં આવી રહ્યા છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો, એ બેનર સાથે સૂત્રોચ્ચાર સાથે તમામ નર્સિંગ સ્ટાફ છે તેની અલગ અલગ 8 માંગણી છે તેને લઈને ધરણા પર ઉતર્યા છે અને આગામી દિવસોમાં જો માંગણી નહીં સંતોષવામાં આવે તો ધરણા યથાવત રાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે. તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આ સમગ્ર પટાંગણમાં દ્રશ્યો સામે આવ્યા છે. આપ જે રીતે જોઈ શકો છો, એક તરફ અમદાવાદમાં પણ આ જ દ્રશ્યો સામે આવ્યા તો બીજી તરફ રાજકોટમાં પણ આ જ સ્થિતિ છે. નર્સિંગ સ્ટાફ છે જેની 8 માંગણી છે જેને લઈને ધરણા કરવામાં આવી રહ્યા છે. તો જ્યાં સુધી માંગણી નહીં સ્વીકારવામાં આવે, તંત્ર યોગ્ય પગલાં નહીં લે ત્યાં સુધી નર્સિંગ સ્ટાફ દ્વારા કહેવામાં આવ્યું છે કે ધરણા કાર્યક્રમ યથાવત રાખવામાં આવશે. તો સૂત્રોચ્ચાર દ્વારા, બેનર્સ દ્વારા અહીં ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. રાજકોટ અને અમદાવાદ આ બંને દ્રશ્યો સામે આવ્યા છે. તો અમદાવાદમાં સ્કૂલ બસને અકસ્માત